જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, કેમ છો? આજે તમારી સાથે મારા ડબલ ડોરનું ફ્રીઝ હું કેવી રીતે ઓર્ગેનાઇઝ કરીને રાખું છું, ફ્રીઝરમાં હું કઈ કઈ વસ્તુ રાખું છું, આ ફ્રીઝ કઈ બ્રાન્ડનું છે, કેટલા ક્યુબિક ફીટનું છે, એ બધું તમારી સાથે હું શેર કરીશ. તો આ જે મારું ડબલ ડોરનું ફ્રીઝ છે એ વર્લપૂલ બ્રાન્ડનું 25 ક્યુબિક ફીટનું આ ફ્રીઝ છે. આમાં ડ્રોબેક ખાલી બસ એટલો છે કે પાણીનું જે ડિસ્પેન્સર છે ને એ અંદર છે, એટલે જ્યારે તમને પાણી લેવું હોય ત્યારે ફ્રીઝ ખોલીને અંદરથી લેવું પડે. અધર દેન દેટ આ ફ્રીઝમાં બહુ જ જગ્યા છે, સ્પેશિયલી આ ફ્રેન્ચ ડોરનું છે, એટલે પ્રોપરલી તમે બધી વસ્તુ ઓર્ગેનાઇઝ કરીને રાખી શકો. એની અંદરની જે શેલ્ફ છે એ બધી એડજસ્ટેબલ છે, એટલે જે રીતે હાઇટમાં તમને રાખવી હોય એ રીતે રાખી શકાય. મારી પાસે જે પહેલાં ફ્રીઝ હતું ને એ સાઇડ બાય સાઇડ ડોરનું ફ્રીઝ હતું, એનો બી વિડીયો છે મારી સાથે, તો એ નીચે હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક કરી દઈશ. જો તમને એ જોવું હોય કે એવી ટાઈપનું ફ્રીઝ હોય તો હું કેવી રીતે ઓર્ગેનાઇઝ કરીને રાખતી હતી. તો એ ફ્રીઝમાં મેઇન પ્રોબ્લેમ અમને એ આવતો હતો કે બિકોઝ એનું પાણીનું ડિસ્પેન્સર બહાર હતું ને, તો એના લીધે થઈને ઘણી વખત શિયાળામાં થાય કે પાણી એટલું જેટલું યુઝ્યુઅલી આપણે લેતા હોય એટલું ના લઈએ, તો એની જે અંદરની પાઇપ હોય ને એ ફ્રોઝન થઈ જતી હતી અને આઈસ મેકર પણ પ્રોપરલી કામ નહોતું કરતું અને પાણીનું ડિસ્પેન્સર બી પાણી ઘડીએ ઘડીએ એ ફ્રીઝ થઈ જતું હતું. અને એ પછી અમે લોકોએ રિસર્ચ કરી અને આ ફ્રીઝ લીધું. એટલે લાઈક એ સે કે બસ એક ડ્રોબેક એ છે કે અંદર છે એનું પાણીનું ડિસ્પેન્સર, પણ બિકોઝ એ અંદર છે અને જે આઈસ મેકર છે એ નીચે ફ્રીઝર સેક્શનમાં છે, એના લીધે થઈને આમાં પાણીની પાઇપ છે જે એ ફ્રીઝ થઈ જવાના કોઈ એમાં ચાન્સીસ નથી. તો આ ફ્રીઝ મારી પાસે ખાસા ટાઈમથી છે અને સો ફાર નો પ્રોબ્લેમ એટ ઓલ. તો આઈ થોટ કે હું તમારી સાથે આજે શેર કરું કે હું બધી વસ્તુઓ કઈ રીતે ઓર્ગેનાઇઝ કરીને આમાં રાખું છું. કારણ કે ફ્રીઝ એવી એક વસ્તુ છે ને કે જે ઘરના મેમ્બર જેટલા હોય બધા યુઝ એને કરતા હોય છે. તો ઘણી વખત થાય કે બધી જે વસ્તુ આપણી હોય આડી અવળી થઈ જાય અને પછી બહુ મેસ થઈ જતો હોય છે અંદર. ડોરમાં રાખવાની જે પણ વસ્તુ છે ને એને હું ગ્રુપમાં રાખું છું, જેથી કરીને જ્યારે એ વસ્તુ મને બનાવવી હોય એના લગતા જે પણ ઇન્ગ્રીડિયન્ટ્સ હોય એક સાથે બધા મને મળી જાય. જેમ કે પાસ્તા છે તો પાસ્તાના જે પણ મારી પાસે સોસ વગેરે છે બધા મેં એક સાથે રાખ્યા છે. અને બીજી સાઈડ છે સેન્ડવિચ માટેની વસ્તુઓ, જેમ કે કેચઅપ, મેયો, મસ્ટર્ડ, જે પણ વસ્તુ જરૂર પડતી હોય એના માટે એ બધી મેં એક સાઈડ રાખી છે. અને આમાં ફાયદો એક એ થાય છે આવી રીતે ગ્રુપમાં વસ્તુ રાખવાનો કે જ્યારે ગ્રોસરી કરવા જઈએ ને ત્યારે એક્ઝેક્ટલી ખબર હોય છે કે કઈ વસ્તુ લાવવાની છે. અધરવાઇઝ જો બધી વસ્તુ આડી અવળી પડી હોય ને તો ચાન્સીસ છે કે વસ્તુ ડબલ પણ આવી જાય. અને ઉપરનું આ જે શેલ્ફ છે એમાં મિસેલેનિયસ વસ્તુઓ થોડીક મારી જે છે હું રાખું છું, જેમ કે મારા ફેસ માસ્ક છે, ફ્રેશ છે એટલે મારે એને ફ્રીઝમાં રાખવા પડે છે, રોઝ વોટર છે, કેસર છે, એવી બધી વસ્તુ હું ઉપર રાખું છું. અને આ ચેરીની બોટલ છે એમાંથી ઘણી વખત સિરપ બહાર આવતું હોય છે, તો એના લીધે થઈને શેલ્ફ પણ ખરાબ થઈ જતી હોય છે. તો એ ના થાય એટલા માટે થઈને એને હું આવી રીતે એલ્યુમિનિયમ ફોઇલ રાખું છું, જેથી કરીને શેલ્ફ પણ મારી ક્લીન રહે. ડોરની બધી પ્રોપરલી વસ્તુ ઓર્ગેનાઇઝ કર્યા બાદ ફ્રીઝમાંથી અંદરની જે વસ્તુ છે એ પણ મેં કાઢીને બધું અંદર ક્લીન કરી લીધું છે. અને અંદરની વસ્તુ ઓર્ગેનાઇઝ કરવા માટે અહીંયા હું આ લેઝી સુઝનનો યુઝ કરું છું. આ બહુ જ હેલ્પફુલ છે અને સ્પેશિયલી કોઈ વસ્તુ પાછળ હોય એને લેવા માટે થઈને આગળની જે બધી વસ્તુ હોય એ આપણે પહેલાં કાઢવી પડે અને પછી પાછળની વસ્તુ નીકળે, તો એ પ્રોબ્લેમ આનાથી સોલ્વ થઈ જાય છે. તો અહીંયા પણ હું બધી જે પણ વસ્તુ છે એ બધી ગ્રુપમાં રાખું છું. તો એકમાં તમે જોયું એવી રીતે જે પણ મને સેન્ડવિચમાં જરૂર પડે છે એ બધી વસ્તુ છે. અને આ સેકન્ડમાં મારી પાસે ટાકોબેલના સોસ બધા ઘણા છે, તો એવું મેક્સિકન ખાવા માટેને જે પણ સોસ વગેરે છે એ બધા હું એક આમાં રાખું છું. અને આઈ વુડ હાઈલી રેકમેન્ડ કે તમે ફ્રીઝમાં આવી રીતે ઓર્ગેનાઇઝ કરવા અથવા ક્યાંય બી કોઈ બી તમારા કેબિનેટ્સ છે એમાં પણ ઓર્ગેનાઇઝ કરવા માટે લેઝી સુઝન બહુ જ સારી પડે છે. અને મારી પાસે આ એક્રેલિક બિન છે, આ પણ હું ઓલવેઝ આવી રીતે ઓર્ગેનાઇઝ કરવા માટે થઈને આ યુઝ કરતી હોઉં છું. આનો ફાયદો એ છે કે ક્લિયર છે એટલે તમને એક્ઝેક્ટલી ખબર હોય કે અંદર શું છે. મારા પેન્ટ્રીમાં પણ આ જ મેં એક્રેલિક બિન યુઝ કર્યા છે. તો આમાં લાઈક એ સે કે ફાયદો તમને એ થાય કે અંદર શું છે એ તમને એક્ઝેક્ટલી ખબર પડે. સેકન્ડ થિંગ કે આ ક્લીન કરવામાં બહુ જ ઇઝી છે. ગરમ પાણીને સાબુથી તમે ધોઈ નાખો ને તો ફટાફટ ક્લીન થઈ જાય છે.
એટલે છોકરાઓના જ્યુસ છે, એ લોકોની સ્મૂધી વગેરે જે પણ હોય ને હું બધું આવી રીતે અંદર ઓર્ગેનાઇઝ કરીને રાખું છું. તો આ જે એક્રેલિક બિન છે એ જો તમે અહીંયા યુએસમાં છો તો ઓફકોર્સ એમેઝોન ઉપર તો બધું મળે છે, પણ રોસ છે, ટીજે મેક્સ છે, હોમ ગુડ્સ છે, માર્શલ છે, એવા સ્ટોરમાં પણ તમને આ એક્રેલિક બિન બહુ રિઝનેબલ પ્રાઇસમાં મળી જશે. અને ડોલર ટ્રી પણ છે, ડોલર ટ્રીમાં પણ ઘણી સરસ બાસ્કેટ્સ આવતી હોય છે, તો એ પણ તમે યુઝ કરી શકો ફ્રીઝ ઓર્ગેનાઇઝ કરવા માટે થઈને. તો ત્યાંથી ડોલર ટ્રીમાંથી પણ મેં બાસ્કેટ લીધી છે અને એ હું મારા ફ્રીઝર સેક્શન જે નીચે છે એમાં મેં બધી વસ્તુ ઓર્ગેનાઇઝ કરી છે. તો એ પણ હું તમને બતાવીશ કે મારું ફ્રીઝર સેક્શન હું કઈ રીતે ઓર્ગેનાઇઝ કરીને રાખું છું. અને જો તમે અહીંયા યુએસમાં છો તો આ રોટલી તમે ટ્રાય ડેફિનેટલી કરજો. આઈ થિંક મેં પહેલાં પણ તમારી સાથે શેર કર્યું હતું. એ બહુ જ સરસ રોટલી આવે છે અને બસ તવા ઉપર ખાલી શેકી દેવાની હોય છે, પણ એક રોટલી ફૂલે છે અને કોઈ બી ઇન્ડિયન સ્ટોરમાં તમને મળી રહેશે. તો ઉપરનું ફ્રીઝ ઓર્ગેનાઇઝ થઈ ગયા પછી નીચેના જે 2 ડ્રોવર છે એને પણ હું ઓર્ગેનાઇઝ કરીને રાખું છું. તો લેફ્ટ હેન્ડ સાઈડનું છે એમાં હું શાક રાખું છું અને રાઈટ હેન્ડ સાઈડનું છે એમાં હું ફ્રૂટ્સ રાખતી હોઉં છું. તો લેફ્ટ હેન્ડ સાઈડનું અત્યારે એકચ્યુઅલી ગ્રોસરી કરવાનો ટાઈમ થયો છે એટલે બહુ નથી મારી પાસે, પણ આ પ્રી મિક્સ સેલેડ છે અને આમાં થોડી વાલોર છે, પ્લસ મારી પાસે સેલેરી છે અને રીંગણ છે. તો આ બધી વસ્તુઓ આ સાઈડ મેં રાખી છે. અને સેકન્ડ જે ડ્રોવર છે એમાં હું ફ્રેશ જ્યુસ બનાવતી હોઉં છું. તો મારી પાસે કાકડી છે, બીટ છે અને ગાજર છે. તો જે વસ્તુઓ હું કાપીને તૈયાર ના રાખી શકું ને એને હું આવી રીતે બેગમાં રાખું છું. અને અત્યારે મારી પાસે બીટ પણ ઘણા બધા છે, તો આવી રીતે એને હું પ્રોપરલી બેગમાં રાખતી હોઉં છું જેથી કરીને લાંબા ટાઈમ સુધી ફ્રેશ રહે. અને નીચે જે પુલ આઉટ ડ્રોવર છે એમાં હું ચીઝ, બટર પ્લસ કોઈ બી ફ્રૂટ્સ, વેજીટેબલ્સ જે હું કાપીને રાખી શકું એ હું નીચે રાખું છું, જેથી કરીને જ્યારે પણ છોકરાઓને કંઈ પણ ખાવું કરવું હોય તો કાપેલું તૈયાર હોય ને તો ઇઝીલી એ લોકો લઈ શકે. અને આ ડ્રોવરમાં પણ મેં આ એક્રેલિક બિન રાખ્યા છે. તો અહીંયા મારી પાસે આ કોકોનટ પાવડર છે, માવો ખોયા જે આવે છે એ છે, મિલ્ક માવા પાવડર છે, એવી બધી વસ્તુઓ જે હોય ને એને હું અહીંયા આ નીચેના ડ્રોવરમાં રાખું છું. તમે જો ઇન્ડિયામાં છો તો આમ શ્યોર કે તમને આ ફ્રેશ પનીર બધે મળી જ રહેતું હશે, પણ જો તમે અહીંયા યુએસમાં છો તો હલ્દીરામનું જે આ ફ્રેશ પનીર આવે છે એ તમે ડેફિનેટલી ટ્રાય કરજો. બહુ જ સરસ પનીર આવે છે. અને લાસ્ટ વિડીયો મેં જે તમારી સાથે શેર કર્યો હતો જેમાં પનીર મખમલીની રેસિપી શેર કરી હતી, એમાં આ તમે પનીર યુઝ કરો ને તો બહુ જ સરસ લાગે છે. તો એની રેસિપી જો તમે મિસ કરી છે તો આઈ વુડ હાઈલી રેકમેન્ડ કે એનો વિડીયો તમે જોજો. એની નીચે હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક કરી દઈશ. સો દેટ્સ ઇટ. આ રીતે મારું ઉપરનું જે ફ્રીઝ છે એ હું પ્રોપરલી આવી રીતે ઓર્ગેનાઇઝ કરીને રાખું છું. હવે હું તમને બતાવું કે નીચે મારા ફ્રીઝર સેક્શનમાં હું કઈ રીતે એને ઓર્ગેનાઇઝ કરીને રાખું છું. તો ફ્રીઝર સેક્શન પણ આવી રીતે પુલ આઉટ એક મોટું ડ્રોવર છે, એની અંદર ડિવાઈડર છે એટલે 2 સેક્શન છે અંદર, પ્લસ આ એક જે બાસ્કેટ છે એ પણ ખાસી મોટી અને પુલ આઉટ બાસ્કેટ છે આ. તો અહીંયા ઉપર પણ ખાસી જગ્યા છે. એમાં સૌથી પહેલાં અહીંયા સાઈડમાં આઈસ મેકર છે અને આ છે જે હું હમણાં રિસન્ટલી ડોલર ટ્રીમાંથી લઈ આવી છું. અને સોડા, તમારી પાસે સોડા કેન હોય આમાં પ્રોપરલી તમે ઓર્ગેનાઇઝ કરી શકો, પણ અહીંયા આ જે આગળની જે જગ્યા છે ને એ બહુ નેરો છે એટલે એને ઓર્ગેનાઇઝ ત્યાં કરવા માટે થઈને મેં આ યુઝ કર્યું છે. તો ત્યાં મેં રાખ્યા છે બર્ગર. અહીંયા મારી પાસે થોડા પનીર પરાઠા, નાન છે, એટલે જે રેડીમેડ વસ્તુ હોય ને કે જે ફ્રોઝન રેડીમેડ ખાવાની વસ્તુ એ મેં અહીંયા રાખી છે.
અને બાકીના જે બે નીચેના સેક્શન છે એને પણ મેં ડિવાઈડ કરીને રાખ્યા છે. રાઇટ હેન્ડ સાઈડમાં બધા ફ્રૂટ્સ છે અને લેફ્ટ હેન્ડ સાઈડમાં ફ્રોઝન શાક જે બધા મળતા હોય અહીંયા અને જે હું યુઝ કરું છું એ મેં રાખ્યા છે. તો ફ્રોઝન જે ફ્રૂટ્સ છે એમાં મારી પાસે આ પ્રી મિક્સ સ્મૂધી મિક્સ આવે છે, કોસ્કોમાંથી મેં લીધી છે, અને પ્લસ ચીકુ છે, ફાલસા છે, કેરીના જે પીસીસ આવે છે એ મેં રાખ્યા છે. અને એને પણ મેં તમે અહીંયા નીચે જોવો છો એવી રીતે બાસ્કેટમાં ઓર્ગેનાઇઝ કરીને રાખ્યા છે. એટલે એ બધી વસ્તુ પણ મેં આવી રીતે સેપરેટ રાખી છે જેથી કરીને જે પણ જોઈતું હોય ને એ પ્રોપરલી મને મળી રહે. શાકમાં પણ એવી રીતે જ છે કે જે ફ્રોઝન શાક હું અમુક યુઝ કરતી હોઉં છું એ બધા મેં આ સાઈડ રાખેલા છે. તો મોસ્ટલી જેઓ તમે અહીંયા જોવો છો એવું બહુ ફ્રોઝન મારી પાસે નથી. વટાણા રાખતી હોઉં છું હું, પ્લસ ગ્રીન આપણું જે લીલું લસણ આવે છે એ મને ફ્રોઝન અહીંયા મળે છે એ છે મારી પાસે. થોડા કોર્ન છે અને હળદર ફ્રેશ અહીંયા બહુ ઓછી જોવા મળતી હોય છે તો એ રાખી છે મેં. એટલે થોડી વસ્તુઓ ત્યાં છે. તો આવી રીતે નીચેનું જે ડ્રોઅર છે એને પણ હું ઓર્ગેનાઇઝ કરીને ફ્રોઝન સેક્શન રાખતી હોઉં છું. તો આઈ હોપ કે આજનો વિડીયો તમને હેલ્પફુલ રહ્યો છે. જો તમને પસંદ આવ્યો છે તો પ્લીઝ લાઇક શેર કરવાનું ના ભૂલતા. હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો એ પણ કરી લેજો અને હું બહુ જલ્દી તમને એક બીજા વિડીયો સાથે મળીશ. ત્યાં સુધી આવજો.